શું તમે સાંભળ્યું છે કે ઘરમાં જ શાકભાજી ઉગાડી શકાય? શું તમે સાંભળ્યું છે કે ઘરે જ શાકભાજી ઉગાડી સ્વાદિષ્ટ ભોજન બનાવી શકાય? જો ના, તો મળો નવસારીની આ ગૃહિણીઓને કે જેમણે ઉગાડ્યા છે ઘર આંગણે શાકભાજી. શહેરની ગૃહિણીઓ હાલ પોતાના ઘર પાસેની જગ્યાનો શ્રેષ્ઠ ઉપયોગ કરી વિવિધ શાકભાજી ઉગાડી બચત સાથે તંદુરસ્ત જીવનનો અનુભવ પણ કરી રહ્યા છે. નવસારી કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા હાથ ધરાયેલા કિચન ગાર્ડન પ્રોજેક્ટ થકી હાલ મધ્યમ વર્ગની મહિલાઓ બચતની સાથે સાથે રોજગારી પણ મેળવી રહી છે. અત્યારે બીજસ મેં વેંગણ કરેલા હતા, તે બધું ઓર્ગેનિક અને સેન્દ્રિય ખાતર ને વર્મિકમસ્તુ ખાતર જ મેં નાખ્યું હતું મારી કેરીમાં. 10 વર્ષમાં મેં મારા રીંગણ 15,000 વેચ્યા પોતાના ઘર માટે, અને વેચાણની 15,000 મારી આવક થઈ, એટલે મને ફાયદો બી થયો. જે પ્રમાણે સમજણ આપી તે પ્રમાણે હું શાકભાજી રોપું છું, તો તેમાંથી મારું ગુજરાન બી ચાલે છે, થોડું વેચવાનું બી થાય છે, ને મારી આર્થિક પરિસ્થિતિ થોડી સુધરી પણ ગઈ છે. નવસારી કૃષિ યુનિવર્સિટીના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા સમગ્ર જિલ્લામાં કિચન ગાર્ડન પ્રોજેક્ટ હાથ ધરાયો છે, જેમાં ઘરના વાડા, છત કે પછી ઘરમાં છોડ વાવવા માટે વપરાતા કુંડાઓમાં કિચન ગાર્ડનનો પ્રયોગ કરવામાં આવી રહ્યો છે, જેમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્રના તજજ્ઞો મહિલાઓને કિચન ગાર્ડનની સમજ આપી ઘરમાં નાના પાયે શાકભાજી કેવી રીતે ઉગાડી શકાય તેનો ખ્યાલ આપે છે. ખાસ તો પોષણ અને આરોગ્ય આના ઉપર પણ શાકભાજીના, ખાસ કરીને ઘરે બનાવીને જે શાકભાજી વાપરવામાં આવે છે એમાં ખૂબ ફાળો મળ્યો છે. ખાસ તો રોગ અને જીવાતના નિયંત્રણ માટેના જે જંતુનાશક યુક્ત શાકભાજી બજારમાં મળે છે એની જગ્યાએ આ કિચન ગાર્ડનમાંથી શુદ્ધ, તાજા અને આ જંતુનાશક દવાના અવશેષો રહિતના શાકભાજી ખેડૂતો ઉગાડતા થયા છે. હાલ સમગ્ર નવસારી જિલ્લામાં 3,000 જેટલા ઘરોમાં કિચન ગાર્ડન બનાવવા માટે યુનિવર્સિટી દ્વારા સર્વે કરાયો છે, જેમાં નવસારી શહેરમાં જમીન સુધારીને ચોમાસાથી શાકભાજીના છોડની વાવવાની શરૂઆત ગૃહિણીઓ દ્વારા કરાઈ છે. ટિંડોળા, કારેલા, પાપડી, ભીંડા, ટમેટા, રીંગણ, ગુવારસિંગ, મરચા સહિત વિવિધ પ્રકારની ભાજીઓ પણ કઈ રીતે રોપી શકાય અને કેવી રીતે જતન કરાય તેની માહિતી આપીને ગૃહિણીઓને દિશાસૂચન કરાઈ રહ્યા છે. આંગણામાં કેવી રીતે શાકભાજી વાવવા એ કિચન ગાર્ડન શીખવા માટે આવ્યા છીએ. તો કિચન ગાર્ડનમાં ફળિયામાં પડતર જમીનમાં રીંગણા, ગુવાર, ભીંડો, કારેલા, દૂધી, ગલકા એવા શાક વાવવા અને દવા નહીં છાંટવાની એવું શીખવા માટે 2 દિવસની તાલીમમાં આવ્યા છીએ. બજારું શાકભાજી આપણે ખાઈએ તો અંદરથી આપણાને શરીર માટે કેટલું નુકસાનકારક છે, એટલે અમને આ ટ્રેનિંગમાં ખબર પડી કે આ આપણે વર્મી કમ્પોસ્ટનું ખાતર, આપણે જૈવિક ખાતર વાપરવું જોઈએ, એટલે અમે તેનો ઉપયોગ કરીએ છીએ અને આ શાકભાજી અમે ઉગાડીએ છીએ. કેમિકલ યુક્ત શાકભાજી તંદુરસ્તી માટે હાનિકારક હોય છે એ આપણે સૌ જાણીએ છીએ, પરંતુ બજારમાં મળતા શાકભાજીઓ કેમિકલ યુક્ત ન હોય તેની ગેરંટી શું? ત્યારે નવસારી કૃષિ યુનિવર્સિટીના માર્ગદર્શન હેઠળ ગૃહિણીઓ પોતાના ઘર આંગણે સીઝન પ્રમાણેના શાકભાજી ઉગાડી ઘર ખર્ચ ઘટાડી તંદુરસ્ત રસોડું પરિવારજનોને પીરસી રહી છે. દૂરદર્શન સમાચાર માટે નવસારીથી રાજેશ રાણાનો અહેવાલ.